મહારાણીજી, ગજબ થઈ ગયો મહારાણીજી. મારા જોચિંતા ક્યાં ગુમ થઈ ગયા છે. મને તો આમાં રાજનો હાથ લાગે છે. એના બાપનો બદલો લેવા એને જ આ કામ કર્યું હશે. તો પછી આજ ફેસલો થઈ જશે રાજ અને કુવાનો. એને કુવાની દોસ્તી જોઈ છે, હવે દુશ્મની પણ જોઈ લેશે. કુંવર રાજને ખતમ કરવા ગયો છે. તું જલ્દીથી એનો પીછો કર. બંનેમાંથી એક ખતમ થશે અને બીજાનો ખાત્મો હું કરીશ. સેજલ, સેજલ, કુંવર રાજને મારવા ગયો છે ને ખુટ્ટા લઈને પાછા પડ્યો છે. એટલે રાજ અને કુંવરમાંથી લડતા જે બચશે એને ખુટ્ટલ પીઠ પાછળ ઘા કરીને ખતમ કરશે. નહીં રાજકુમારી, આપણે એવું નહીં થવા દઈએ. ચાલો ચલો. આજ હું તમારી પાસે મારા પતિની જિંદગીની ભીખ માંગવા આવી છું. તમારો દીકરો એમને ઉપાડી ગયો છે. બાપનો બદલો લેવો એ તો બેટાનો ધર્મ છે. એ ધર્મ બચાવવા જતા મારા સોહાગનું બલિદાન લેવાનો એને શો હક છે? હક? અરે હક તો મુજ ગરીબ સાથે પ્રેમનું નાટક કરવાનો તમને શું હતું? અડધી રાત્રે મારી ઝૂંપડી આવીને તમારા સેથામાં સિંદૂર પુરાવાનો તમને શું હક હતો? જીવનભર સાથે રહેવાનું વચન દઈ અને મને મોતના મોંમાં ધકેલી દેવાનો તમને શું હક હતો? અરે હક તો તમને બીજે પરણવાનો શું હતો મહારાણી મેનાવતી? મહારાણી કે મારા હૈયાને ડામ નતો. આજે હું મારે માટે કાંઈ માંગવા નથી આવી, પણ એક એવા માણસની જિંદગીની ભીખ માંગવા આવી છું કે જે જાણતો હતો કે હું બીજાને પ્રેમ કરું છું, તેમ છતાં એણે મારી સાથે લગ્ન કર્યા. જેણે આજ દિવસ સુધી મારા અંગને સ્પર્શ પણ નથી કર્યો. જેણે મારી કુખેથી જન્મેલા 2 પુત્રોને પિતાનું નામ આપ્યું. એટલે કુંવર મારો દીકરો છે? હા, પણ દુઃખની વાત એ છે કે મારા 2 દીકરામાંથી એકની ચોરી થઈ ગઈ. મેં જ મારા દીકરાની ચોરી કરી? શું કહ્યું? હા, રાજને હું ચોરી ગયો હતો બદલો લેવા. રાજ મારો દીકરો છે? હા મેનાવતી, રાજ તારું સંતાન છે. હું જોરાવર મા ભવાનીના સોગંદ ખાઈને કહું છું કે ભલે મારા શરીરના 100 ટુકડા થઈ જાય, આકાશ તૂટીને ધરાને ઢાંકી દે, પણ તારા પતિ કે તારા સંતાનનો આંચ નહીં આવે. આંચ નહીં આવે મેનાવતી, આંચ નહીં આવે. જય ભવાની! રાજ, આજે તે મારા બાપુને કેદ કરીને સાવજની પોળમાં હાથ નાખ્યો છે. તો ઉલટો ચોર કોતવાલને દંડી રહ્યો છે. કુંવરસિંહ, તે મારા બાપુને કેદમાં નાખીને તારા મોતને નોતરું દીધું છે. મોતને તો મુઠ્ઠીમાં લઈને આવ્યો છું. રાજ, આ સુધી તે મારી ભેરુબંધી જોઈ છે, હવે મોત માટે તૈયાર થા. માં ભવાનીના સોગંદ છે કુંવર, એક ડગલું પાછું નહીં ભરવા દો. જેના માટે હું જીવની બાજી લગાડતો હતો, આજે હું એનો જીવ લઈને ચંપીશ. તો જાઓ તલવાર. આજે હવે મને ભગવાન પણ નહીં રોકી શકે કુંવર.
ભાઈ ભાઈ થઈને એકબીજાનું લોહી લેડશો? બાબુ, હા બેટા, કુંવર તારો સગો ભાઈ છે. રાજ, હું તને બચપણમાં રાજમહેલમાંથી ઉઠાવી ગયો હતો. દીકરાની જિંદગી બચાવવાનો આ નાટક છે. નહીં કુંવર બેટા, નહીં. માં દુર્ગાના સોગંદ ખાઈને કહું છું કે રાજ તારો સગો ભાઈ છે. તો આજ સુધી તમે મને કહ્યું કેમ નહીં? કારણ કે હું મારી બહેરની આંખમાં સળગતો હતો. પણ આજ માની મમતાના આંસુ જોઈ હું મારું વેર ભૂલી ગયો. રાજ, કુંવર, હું ગુનેગાર છું. અગર તમે તમારી તલવારોની તરસ બુજાવવા જ માંગતા હો તો તમે બેઉ પેલા મારી છાતીમાં તલવાર ભોકી દો. મારા પાપનું પ્રાયશ્ચિત થઈ જશે. ભાઈ મારા ભાઈ, રાજ, મારા ભાઈ. આવો ખોટલ ખાટલા સિંહ. હા બોલો, મહારાજ સામંતસિંહ ને ક્યાં સંતાડ્યા છે? વેર હાઇડેડ? મને ખબર નથી. ખબર નથી એટલે તમે નહીં બોલો તો તમને બોલાવવાની યુક્તિ મારી પાસે છે. આઈ હેવ ગોટ ટ્રિક. સામંતસિંહને ક્યાં સંતાડ્યા છે? નહીં તો હું તને આ જીવતો નહીં છોડું. નો લેટ હિમ લીવ. જીવો અને જીવવા દો, પણ જલતા જીવો. હવે નહીં બોલ્યો તો ગાલ ઉપર, પછી નહીં બોલ્યો તો છાતી ઉપર, અને પછી નહીં બોલ્યો તો પેટ ઉપર, અને પછી નહીં બોલ્યો તો મહારાજ અને મહારાણીને હઠીસિંગે કેદ કર્યા છે. કારણ કે એને એના રાજા થવું છે. આવતીકાલે દરબારમાં એનો રાજ્યાભિષેક છે. પરમ પૂજ્ય મામાજી, હવે હટ છોડીને રાજગાદીનો ભાર અને સગળો વહીવટ હસતા મોઢે મને સોંપી દો. તારી જીભ કાપી નાખીશ. મારી હેડ પર ઉછરેલા નમકહરામ કીડો. મામા, સીધી રીતે રાજગાદી મને સોંપી દો, નહીં તો મારા જ હાથે તમારું મૃત્યુ થશે અને તમારો શ્રાદ્ધ પણ મારે જ કરવું પડશે બાબા. મને મારા બહેનનું બલિદાન આપવું પડે, પણ તને તો સપનામાં રાજગાદીનો હક નહીં આપું, નાલાયક. એમ તો મહારાજ જરા આ તરફ પણ જોઈ લો. જોઈ મહારાણી, તમારી આ હાલત કરનાર હઠીસિંહનું લોહી પી જઈશ. આ વાતની જે ઘડીએ કુંવરને જાણ થશે એ જ ઘડીએ તારું માથું ઉતારી લેશે નીચ. તમે બેવ જણા ક્યારના કુંવર કુંવર કરો છો, પણ તમારો કુંવર તો ક્યારનો રાજના હાથે હણાઈ ગયો. ના, રાજ એવું કોઈ કાર્ય ન કરે. મારું હૈયું સાખ પૂરે છે. મહારાણીજી, હઠીસિંહજીની વાત તદ્દન સાચી છે. મેં મારી સગી આંખે આ જોયું છે. અને મહારાજ, હવે તો પ્રજાની પણ એ જ ઈચ્છા છે કે હઠીસિંહજી ગાદી સંભાળે. દગાબાજ, નીચ, ખોટું બોલતા તારી જીભ કપાઈ કેમ નથી જતી? પૂછશો નહીં મહારાણી, આ તો બધી હઠીસિંહની મેલી રમતું છે. હા મામા, અને આ મેલી રમત તો બીજું નામ છે રાજ રમત. હવે આડી અવડી વાતો મૂકીને સીધે સીધું કહો કે ભરી સભામાં સૌની સમક્ષ મને રાજગાદી સોંપી છે કે નહીં? અરે તારા જેવો હલકા હૈયાનો હેવાન જે દી આવા ભલા ભોળા મહારાજાની પ્રતાપી ગાદી પર બેસશે તે દિવસે સૂરજ પશ્ચિમમાંથી ઉગીને પૂર્વમાં તારકના પગલા ભરવા માંડશે. તે દી માતા ગંગાના નીર અવળા વહેતા હશે. તો તમે હાથ નહીં મૂકો એમ જ ને સિપાહીઓ?
તારી વાત મંજૂર છે. ના મહારાજ ના, મને મરવા દો. મહારાણી, હવે તમે કંઈ વધુ બોલો તો તમારા સૌભાગ્યના સોગંદ છે. પ્રજાજનો અને દરબારી, મને જણાવતા બહુ દુઃખ થઈ રહ્યું છે કે આપણા મહારાજ સામંતસિંહજીના એકના એક સુપુત્ર કુંવરસિંહજીનું મૃત્યુ થયું છે. હા, અને આ આઘાતથી આપણા મહારાણી પણ પથારી વશ થયા છે. મહારાજને પણ આ વાતથી ખૂબ દુઃખ પહોંચ્યું છે. અરે એટલે પ્રજાનું રક્ષણ કરવું અને રાજકારભારનું કામ તેઓ મારે શિરે મૂકી રહ્યા છે. હું માત્ર મહારાજના આશીર્વાદથી જ આ રાજગાદી સંભાળી રહ્યો છું. મહારાજ મને આશીષ આપે એવી મારી એમને નમ્ર વિનંતી છે. મહારાજ, ભૂલાય નહીં કે મહારાણી મારા કબજામાં છે. પ્રજાજનો, હઠીસિંગે જે કહ્યું એ સત્ય છે, અને હું રાજપુરોહિતને આજ્ઞા કરું છું કે તેઓ હઠીસિંહનો રાજ્યાભિષેક કરે. તમારા પુરોહિતજી, ત્યાં કેવું ન થાય કે તમારા જેવા પવિત્ર માણસના હાથે આ મેલી રાજરમતમાં કોઈ અપવિત્ર કામ થઈ જાય. એટલે એ જ કે મારા સામંતસિંહના એક નહીં પણ બબ્બે દીકરા જીવતા હોવા છતાં હઠીસિંહને રાજગાદી કેમ મળે? કુંવર? હા મહારાજ, તમારો એક પુત્ર કુંવર અને બીજો રાજ છે. રાજ? હા, રાજ પણ મહારાજનો જ પુત્ર છે. પણ એ જ રાતે હું રાજને ઉપાડી ગયો. એની જે સજા થાય એ મને મંજૂર છે. પણ બધી સભામાં હું આજે એટલું જ કહીશ કે રાજ પણ મહારાજનો જ પુત્ર છે. મને તો આમાં રાજ રમતની ગંધ આવી રહી છે. કુંવર કઈ કાયરનું બચ્ચું નથી કે મોત એને ઝડપી જાય. હઠીસિંહ, તે તો માથાના વાળ જેટલા પેતરા અમને મારવા માટે કર્યા, પણ કિસ્મતે બાજી પલટી દીધી. મહારાજની જિંદગી ચાહતા હો તો હથિયાર હેઠા મૂકી દો, નહીં તો ખેલ હંમેશને માટે ખતમ થઈ જશે. ચલો. હસી લે હઠીસિંહ, પણ ખેલ તો મારા હાથે જ ખતમ થવાનો છે. જોઈ લે, તને જન્મ દેનારી આ તારી ડોકરી, એનો જીવ મારા હાથે જ જવાનો છે. કારણ કે હું જોશી પાસે જોશ જોવડાવીને જ આવ્યો છું. અરે તારી ડોકરીનો હું જમ છું, જમ. મને બચાવ, આને મને ખૂબ મારી છે. મને બચાવ, આ ડુંગરજીથી મને બચાવ. અરે ભાઈ, માર્યા વગર મરી ગયા? મેં મારો? ઓહો, અરે શાબાશ. અંગ્રેજી ગોરો, ગામડાની ગોરી, લાગે મને આની દાનત ખોરી ખોરી ખોરી. સોરી સોરી સોરી.